गुड मॉर्निंग सप्तर्षि संकुल में आप सब विद्यार्थी मित्रों फरी एक बार स्वागत है। धोरण 7 विषय विज्ञान प्रकरण नंबर 1 वनस्पति में पोषण। तो छेले आपणे वात करी थी पोषक तत्वों। तो पोषक तत्वों कया कया? तो के कार्बोदित, प्रोटीन, चरबी, विटामिन, खनिज तत्वों वगैरह आ बधा छे खोराकना घटकों छे अने आने आपणे पोषक तत्वों कहीशुं। पछी आपणे छेले वात करेली हती के स्वावलंबी अने परावलंबी पोषण। स्वावलंबी एटले के जे आपणने जे पोतानो खोराक छे जाते बनावे अने परावलंबी एटले के बीजा पर आधार राखे। छेले आपणे वात करी हती प्रकाश संश्लेषण वनस्पतिमां खोराक बनावानी प्रक्रिया। पर्णो पांदळा कोईपण वनस्पतिना छे, पर्णो छे ते खोराक बनावा माटेना कारखाना छे। आपणे छेले ए वात करेली हती। सजीव शरीर खूब ज नाना एकमोनुं बनेलुं छे जेने आपणे कोष कीधो हतो અને જે કોષો છે તે માત્ર આપણે સૂક્ષ્મદર્શક યંત્રમાં જ જોઈ શકીએ છીએ। પછી આપણે ત્રણ વ્યાખ્યા જોઈ હતી, તો એ વ્યાખ્યા કઈ છે તો જોઈ લઈએ। કેટલાક સૂક્ષ્મજીવો માત્ર એક જ કોષોના બનેલા હોય છે। કોષ એક પાતળા આવરણથી આવૃત હોય છે જેને કોષરસ પટલ કહે છે। આમાં આપણે યાદ રાખવાનું કે કોષ એક પાતળા આવરણથી એટલે એક પડથી આવૃત હોય છે, એટલે એના ઉપર એક પડ ચડાવેલું હોય છે જેને આપણે કોષરસ પટલ કહીશું। પછી આવે છે દરેક કોષમાં ઘટ્ટ મધ્યમાં ગોઠવાયેલ રચના આવેલી હોય છે જેને આપણે કોષ કેન્દ્ર કહીશું। આકૃતિ 1.1 કોષની રચના આપેલી છે, તેમાં જે ગોળ ટપકું દેખાય છે તે છે કોષ કેન્દ્ર। પછી કોષ કેન્દ્રની આસપાસ જેલી જેવું દ્રવ્ય આવેલું હોય છે જેને કોષરસ કહે છે। કોષ કેન્દ્ર છે તેની આસપાસ જેલી જેવું દ્રવ્ય આવેલું હોય છે જેને શું કહીશું? કોષરસ। હવે વનસ્પતિ પર્ણમાં આવેલ નાના છિદ્રો દ્વારા વાતાવરણમાંનો કાર્બન ડાયોક્સાઇડ લે છે। આ છિદ્રો રક્ષક કોષો દ્વારા આવરિત હોય છે જેમને પર્ણરંધ્ર આપણે કહીએ છીએ। આ પણ વાત આપણે કરી ગયા। વાહિનીઓ નળીની જેમ મૂળ, પ્રકાંડ, તેની શાખાઓ અને પર્ણમાં આવેલી હોય છે। વાહિનીઓ એટલે કે જે ખનિજ તત્વોનું વહન કરે। વાહિનીઓ નળીની જેમ મૂળ, પ્રકાંડ, તેની શાખાઓ અને પર્ણમાં આવેલી હોય છે કે જેના દ્વારા પાણી અને ખનિજ તત્વોનું વહન થાય છે। તેઓ એક સળંગ માર્ગ અથવા પથ બનાવે છે જેથી પોષક તત્વો પર્ણ સુધી પહોંચે છે જેને આપણે વાહિનીઓ કહીએ છીએ। તો વાહિનીનું કામ શું? તો કે જે ખનિજ તત્વો છે અને પાણી છે તેનું વહન કરવા। પ્રકરણ 11માં વનસ્પતિમાં પદાર્થોના વહન વિશે આપણે વધારે અભ્યાસ કરીશું। પર્ણોની અંદર લીલું રંજક દ્રવ્ય આવેલું હોય છે જેને હરિત દ્રવ્ય કહે છે। આ વસ્તુ ખાસ યાદ રાખજો કે પર્ણોમાં લીલું રંજક દ્રવ્ય આવેલું હોય છે જેને હરિત દ્રવ્ય કહેવામાં આવે છે। તે પર્ણને સૂર્ય ઊર્જાનું શોષણ કરવામાં મદદરૂપ થાય છે, એટલે કે સૂર્યપ્રકાશ છે તેનું શોષણ કરે છે। કોણ? તો કે હરિત દ્રવ્ય। આ ઊર્જા કાર્બન ડાયોક્સાઇડ અને પાણીમાંથી ખોરાક બનાવવા માટે વપરાય છે। જ્યાં સૂર્ય ઊર્જા છે, આ જે ઊર્જા છે એ કાર્બન ડાયોક્સાઇડ અને
पानी माथी खोराक बनावा माटे वपराय छे। आम सूर्य प्रकाशनी हाजरी में खोराकनु संश्लेषण थतु होवाथी तेने प्रकाश संश्लेषण कहे छे। प्रकाश संश्लेषणनी व्याख्या तमे धोरण 6, 7, 8, 9, 10 तमे ज्यां सुधी विज्ञान भणशो त्यां सुधी प्रकाश संश्लेषणनी व्याख्या तमारे याद राखवी पड़शे। फरीवार जोई लईए के सूर्य प्रकाशनी हाजरीमां खोराकनुं संश्लेषण थतुं होवाथी तेने प्रकाश संश्लेषण कहेवाय छे। तेने आपणे फोटोसिंथेसिस पण कही शकीए। तेथी आपणे कही शकीए के हरितद्रव्य सूर्यप्रकाश कार्बन डायोक्साइड अने पाणी आ चार घटको छे ए प्रकाश संश्लेषणनी प्रक्रिया माटे अगत्यना छे। हरितद्रव्य सूर्यप्रकाश कार्बन डायोक्साइड अने पाणी એ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા માટે ખૂબ જ અગત્યના છે। આ પૃથ્વી પરની વિશિષ્ટ ઘટના છે। સૂર્ય ઊર્જા એ પર્ણ દ્વારા શોષિત થાય છે અને વનસ્પતિમાં ખોરાક સ્વરૂપે સંગ્રહ પામે છે। આથી સૂર્ય એ બધા સજીવો માટે ઊર્જાનો અદ્વિતીય સ્ત્રોત છે। કે જો સૂર્ય ન હોય તો કોઈ પણ વનસ્પતિ છે તે ઉગી શકતી નથી, તેને પ્રકાશ મળતો નથી, તે ખોરાક બનાવી શકતો નથી, અને વનસ્પતિમાંથી જે આપણે આહાર મળે છે તો તેના વગર આપણે જીવી શકતા નથી। શું તમે પ્રકાશ સંશ્લેષણ વિના પૃથ્વી પર જીવનની કલ્પના કરી શકો? તો જોઈએ કે પ્રકાશ સંશ્લેષણ વિના કોઈ પણ ખોરાક બની શકે નહીં। લગભગ બધા જ સજીવોનું અસ્તિત્વ એ પરોક્ષ કે પ્રત્યક્ષ રીતે વનસ્પતિ દ્વારા બનાવાયેલ ખોરાક પર જ આધારિત છે। બીજી બાજુએ ઓક્સિજન કે જે બધા જ સજીવોના અસ્તિત્વ માટે જરૂરી છે અને તે ઓક્સિજન આપણને વનસ્પતિમાંથી પ્રાપ્ત થાય છે, તે પ્રકાશ સંશ્લેષણ દ્વારા ઉત્પન્ન થાય છે। જે ઓક્સિજન છે તે પ્રકાશ સંશ્લેષણ દ્વારા ઉત્પન્ન થાય છે। પ્રકાશ સંશ્લેષણની ગેરહાજરીમાં પૃથ્વી પર જીવન અશક્ય છે। કે જો પ્રકાશ સંશ્લેષણ ન થાય તો પૃથ્વી પર જીવન શક્ય છે નહીં। પ્રકાશ સંશ્લેષણની ક્રિયા પર્ણ સિવાય આપણે વાત કરી હતી કે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા છે તે ખાલી પર્ણોમાં થાય છે, તો ફરીવાર જોઈ લઈએ કે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા પર્ણ સિવાય વનસ્પતિના બીજા લીલા ભાગોમાં પણ થાય છે, જેમ કે લીલું પ્રકાંડ અને તેની શાખાઓ, રણમાં ઉગતી વનસ્પતિઓ પર ભીંગડા જેવું આવરણ અથવા કાંટા જેવા પર્ણ જોવા મળે છે, જે બાષ્પોત્સર્જન દ્વારા થતા પાણીના વ્યયને અટકાવે છે। આ વનસ્પતિઓ પાસે લીલું પ્રકાંડ હોય છે જે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરે છે, એટલે કે જે પર્ણ છે તેમાં પણ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા થાય છે, અને જે પર્ણ છે તેની શાખાઓ છે, પ્રકાંડ છે, તેમાં પણ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા થાય છે। પ્રકાશ સંશ્લેષણ દરમિયાન પર્ણના હરિતદ્રવ્ય ધરાવતા કોષો સૂર્યપ્રકાશની હાજરીમાં કાર્બન ડાયોક્સાઇડ અને પાણીનો ઉપયોગ કરી કાર્બોદિતનું સંશ્લેષણ કરે છે। આ પ્રક્રિયા સમીકરણ દ્વારા નીચે મુજબ દર્શાવી શકાય, તો કે કાર્બન ડાયોક્સાઇડ પ્લસ પાણી, સૂર્યપ્રકાશની હાજરી, હરિતદ્રવ્ય જે પર્ણમાં આવેલું હોય છે તેમાંથી શું પ્રાપ્ત થાય છે? તો કે કાર્બોદિત પદાર્થ અને ઓક્સિજન આપણે પ્રાપ્ત થાય છે। આકૃતિ 1.3માં તમે જોઈ શકો છો કે સૂર્યપ્રકાશ છે એ પર્ણ ઉપર પડે છે, તેમાંથી શું મળે છે? તો કે કાર્બન ડાયોક્સાઇડ અને ઓક્સિજન જે આપણે બહારથી જોવા મળે છે। પર્ણની અંદર હરિત દ્રવ્ય આવેલું હોય છે તે તમને આકૃતિમાં દર્શાવેલું છે, અને જે વનસ્પતિ છે તેના મૂળમાં
पाणी अने खनिज क्षारो होय छे जेनुं वहन पर्ण सुधी थाय छे। एटले के जे आकृतिमां आ दर्शावेलुं छे पाणी अने खनिज क्षारो जे वनस्पतिना मूळमां आवेला होय छे अने ते वनस्पति छे एने मोटी करे छे। पछी बीजी आकृति आपेली छे एमां पर्ण छे एटले के पांदलू छे एनो आડો છેદ આપેલો છે તેને ક્રૂપ કરેલો છે એટલે કે કાપેલો છે। પ્રક્રિયા દરમિયાન ઓક્સિજન મુક્ત થાય છે। પર્ણમાં સ્ટાર્ચનું હોવું એ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા થવાનું સૂચન છે। સ્ટાર્ચ એ કાર્બોદિત પદાર્થ છે। જે સ્ટાર્ચ છે તે કાર્બોદિત પદાર્થ છે। હવે જોઈએ, અહીંયા સુધી આપણે જોઈ ગયેલા હતા, હવે આપણે નવું જોઈએ કે પ્રવૃત્તિ 1.1 બે એક સરખા છોડ લો, એક છોડને અંધકારમાં 72 કલાક માટે રાખો અને બીજા છોડને સૂર્યપ્રકાશમાં રાખો। બે સરખા છોડ લેવાના છે, એકને સૂર્યપ્રકાશમાં રાખવાનું છે અને એકને અંધકારમાં રાખવાનો છે। જે પ્રમાણે ધોરણ 6માં પ્રવૃત્તિ કરેલ એવી જ રીતે બંને છોડનો આયોડિન દ્વારા પરીક્ષણ કરો અને જે તમારું પરિણામ છે તમને જે જોવા મળે છે તે તમે તેમાં લખો। હવે જે છોડને અંધકારમાં રાખેલ હતો તેને 3-4 દિવસ માટે સૂર્યપ્રકાશમાં મૂકો અને ફરીથી તેના પર્ણોનું આયોડિન દ્વારા પરીક્ષણ કરો। તમારી નોટબુકમાં અવલોકનની નોંધ કરો કે તમને અવલોકનમાં શું જોવા મળે છે। પર્ણમાં જે ભાગ લીલો નથી તે પણ હરિત દ્રવ્ય ધરાવે છે, કે આપણે એવું જરૂરી નથી કે જે લીલું પાન હોય તેની અંદર જ હરિત દ્રવ્ય હોય। લાલ, કથ્થઈ અને બીજા રંજક દ્રવ્યો લીલા રંગને ઢાંકી દે છે, જ્યાં રંગ છે તે લીલા રંગને ઢાંકી દે છે। આ પર્ણોમાં પણ પ્રકાશ સંશ્લેષણ જોવા મળે છે। જુઓ આકૃતિ 1.4 જુદા જુદા રંગના પર્ણો આપેલા છે, તેમાં પણ હરિત દ્રવ્ય રહેલું છે। તમે અવારનવાર તળાવ કે જળાશયના સ્થિર પાણીમાં ચીકણા અને લીલા ધબ્બાને જોતા હશો। આ વસ્તુ તો તમે જોઈ જ હશો કે જો કોઈ પણ તળાવ છે, નદી છે, તેમાં લીલા ધબ્બા જોતા હશો। દાખલા તરીકે નાનું સરોવર હોય તેમાં તમે પણ જોયું હશે। સામાન્ય રીતે વૃદ્ધિ પામતા આ સજીવને લીલ કહે છે। જે નદી તળાવ છે એમાં સામાન્ય રીતે વૃદ્ધિ પામતો જે આ સજીવ છે તેને શું કહેવાય છે? લીલ। શું તમે અનુમાન બાંધી શકો છો કે શા માટે લીલ લીલા રંગની જોવા મળે છે? જોઈએ, તેઓ હરિત દ્રવ્ય ધરાવે છે જે તેમને લીલો રંગ આપે છે, કે લીલ છે તે હરિત દ્રવ્ય ધરાવે છે જે તેમને લીલો રંગ છે તે પ્રદાન કરે છે। લીલ પણ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા પોતાનો ખોરાક બનાવે છે, કે લીલ છે એ વનસ્પતિની જેમ જ પ્રકાશ સંશ્લેષણ દ્વારા પોતાનો ખોરાક બનાવે છે। હવે જોઈએ, કાર્બોદિત પદાર્થો સિવાય વનસ્પતિ ખોરાકનું સંશ્લેષણ। તમે શીખ્યા કે વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા કાર્બોદિત પદાર્થોનું સંશ્લેષણ કરે છે। કાર્બોદિત પદાર્થો એટલે કે કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજનના બનેલા હોય છે, જેનો ઉપયોગ બીજા ઘટકો જેવા કે પ્રોટીન અને ચરબીના સંશ્લેષણ માટે થાય છે। પરંતુ પ્રોટીન એ નાઇટ્રોજનયુક્ત પદાર્થ છે, તો વનસ્પતિને નાઇટ્રોજન ક્યાંથી મળે? આપણે એવો સવાલ થાય કે વનસ્પતિ છે એને નાઇટ્રોજન ક્યાંથી મળે, તો યાદ કરો કે જે હવા છે, જે વાતાવરણ છે, એમાં પુષ્કળ પ્રમાણમાં આપણે નાઇટ્રોજન વાયુ જોવા મળે છે। હવામાં પુષ્કળ પ્રમાણમાં નાઇટ્રોજન વાયુ સ્વરૂપે રહેલો છે, પરંતુ વનસ્પતિ નાઇટ્રોજનનું
तेना स्वरूप में शोषण कर सकती नहीं। एटले के जे वनस्पति है ते नाइट्रोजन वायु स्वरूपे शोषण कर सकती नहीं। जमीन केटलाक बेक्टेरिया धरावे छे के जमीन नी अंदर केटलाक बेक्टेरिया रहेला छे जे वायुरूप नाइट्रोजन ने उपयोग में लई शकाय तेवा स्वरूप में तेने फेरवे छे अने जमीन में मुक्त करे छे। आ नाइट्रोजन पाणी साथे वनस्पति में वनस्पति द्वारा शोषाय छे। तमे ए पण जोयुं हशे के खेडूतो नाइट्रोजन थी भरपूर खातरो जमीन में भेळवे छे जेवा के यूरिया छे एनपीके छे पोटाश छे आवा बधा जे खातरो छे जे नाइट्रोजन युक्त छे ते जमीन नी अंदर भेळवे छे। आवी रीते वनस्पति तेनी नाइट्रोजन अने अन्य घटकोनी जरूरियात पूरी करे छे। त्यारबाद वनस्पति प्रोटीन अने विटामिन नु संश्लेषण करे छे एटले पोतानो खोराक छे ते तेमांथी प्रोटीन अने विटामिन छे तेनुं संश्लेषण करे छे। तो अहींया सुधी आपणे जोयुं। हवे जे बीजुं वनस्पतिमां पोषणना अन्य प्रकारों ते हवे आपणे आवता लेक्चरमां जोईशुं।